દિવસો એટલે કે શુભ દિવસો જે છે એ પસાર થઈ રહ્યા છે. ઇનફેક્ટ અગેન શ્રીમતી રાધારાણીનો બર્થડે આવશે, રાધાષ્ટમી, આઈ થિંક 11 સપ્ટેમ્બર ઓર વોટ. તો આખી શૃંખલા હવે તો ઉત્સવોની શરૂ થઈ છે. તો આપણે બધાએ દિવસો એટલે કે શુભ દિવસો આપણે બધાએ આ ઉત્સવના દિવસોનો સદુપયોગ કરવો જોઈએ અને આપણી જાતને વધુ ને વધુ ભગવત ભક્તિમાં આગળ ધપાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. આપણે શ્રીમદ ભાગવતમ દ્વિતીય સ્કંદ અને બીજું ચેપ્ટર અને આઈ થિંક 31-32 શ્લોક લેવાના હશે મોસ્ટલી. સો 31 ઓકે. આપણે 2 લેવાનો ટ્રાય કરશું, 31 અને 32, સો દેટ આવતીકાલે જે આવે તે સીધું 33મા શ્લોકથી એઝ પર પ્લાનિંગ શરૂઆત કરી શકે. લેટ મી શેર ધ સ્ક્રીન. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ દ્વિતીય અધ્યાય શ્લોક નંબર 31. તેનાત્મનાત્માનमुपैति શાંતમ આનંદમાનંદમયો વસાને. તેનાત્મનાત્મનુપૈતિ શાંત આનંદ આનંદમયો શ્વાસનાતે. એતામ ગતિમ ભાગવતીમ ગતો યહ સ વૈ પુનર્નેહ વિસજ્જતેંગ. એતામ ગતિમ ભાગવતીમ ગતો યઃ થોડા શબ્દો અઘરા છે એટલે ધ્યાનથી બોલવા પડે એવા છે, નોટ સો સ્ટ્રેટ ફોરવર્ડ. તેનાત્મનાત્માનमुपैति શાંતમ આનંદમાનંદમયો વસાને. તેનાત્મનાત્માનमुपैति શાંતમ આનંદમ આનંદમયો વસાને. એતામ ગતિમ ભાગવતીમ ગતો યહ સ વૈ પુનર્નેહ વિસજ્જતેંગ. એતામ ગતિમ ભાગવતીમ ગતો યઃ સવે પુનર્નેહ વિસજ્જતેંગ. તેનાત્મનાત્માનमुपैति શાંતમ આનંદમાનંદમયો વસાને. તેનાત્મનાત્મનુપૈતિ શાંતમાનંદમયો વસાને. એતામ ગતિમ ભાગવતીમ ગતો યહ સ વૈ પુનર્નેહ વિસંજતેંગ. એતામ ગતિમ ભગવતીમ ગતો યહ સર્વૈ પુનર્નેહ વિસજ્જતેંગ. તો અઘરા શબ્દો છે. તેનાત્મના આત્માન, પછી શાંતમ આનંદમ આનંદમયો વસાને, અને છેલ્લી લાઈનમાં વિસંજતે અંગ, વિસજ્જતે અંગ. પુનર્નેહ પણ ધ્યાનથી બોલવા લાયક શબ્દ છે. તો 31-32 બંનેના ભાવાર્થ જે છે એ લાંબા છે, એટલે યુ વિલ હેવ ટુ ટેક ફાસ્ટ. યસ પ્રભુજી, કોઈ હોય તો યસ ચાલુ કરો પ્રભુ. તેન આત્માના આત્મનમ ઉપેતિ શાંતિમ આનંદમ આનંદમ આનંદમાનંદમયો આનંદમ તેનાત્મનાત્મનુપૈતિ શાંતમ આનંદ આનંદમયો વસાને. એતામ ગતિમ ભાગવતીમ ગત સવે પુનઃ વિસજ્જતે અંગ. એતામ ગતિમ ભાગવતીમ ગતો યઃ સવે પુનર્નેહ વિસજ્જતેંગ.
માતાજી હરે કૃષ્ણ. तेनात्मनात्मानमुपेति शान्त मानन्दमानन्दमयो वसाते तेनात्मनात्मानमुपेति शान्तम् आनन्दमानन्दमयो वसाने एतां गतिं भागवतीं गतो यः स वै पुननेह विसज्जतेङ्ग एतां गतिं भागवतीं गतो यः स वै पुनर्नेह विसज्जते। હરે કૃષ્ણ માતાજી લઈ લો તમે. तेनात्मनात्मानमुपेति शान्तम् आनन्दमानन्दमयो वसाने तेनात्मनात्मानमुपैति शान्तम् आनन्दमयो वसाने एतां गतिं भागवतीं गतो यः स वै पुनर्नेह विसज्जतेङ्ग गतिं भागवतीं गतो यः वै पुनर्नेह विसज्जतेङ्ग। तेनात्मनात्मानमुपैति शान्तम् आनन्दमानन्दमयो वसाने तेनात्मनात्मानमुपेति शान्तम् आनन्दमयो वसाने एतां गतिं भागवतीं गतो यः स वै पुनर्नेह विसज्जतेङ्ग एतां गतिं भागवतीं गतो यः स वै पुनर्नेह विसज्जतेङ्ग। तेनात्मनात्मानमुपेति शान्त आनन्दमानन्दमयो वसाने तेनात्मनात्मानमुपैति शान्तम् आनन्दमानन्दमयो वसाने एतां गतिं भागवतीं गतो यः स वै पुनर्नेह विसज्जतेङ्ग। तेनात्मनुपेति शान्तम् आनन्दमयो वसाने एतां गतिं भागवतीं गतो यः स वै पुनर्नेह विसज्जते शृङ्ग तेनात्मनात्मनामुपैति शान्तम् आनन्दमानन्दमयो वसाने एतां गतिं भगवतीं गतो यः स वै पुनर्नेह विसज्जतेङ्ग भगवतीं गतो यः स वै पुनर्नेह विसज्जतेङ्ग। હરે કૃષ્ણ પ્રભુજી. હું કાર્પણ્ય દોષો વાળો રાગ છે હા એ હા રીતે ગાઓ ગાઈ શકો? ગાઓ માતાજી. અરે હા. तेनात्मनात्मानमुपेति शान्तम् आनन्दमानन्दमयो वसाने
આનંદમયો વસાને એતામ ગતિમ ભાગવતીમ ગતોય સ વૈ પુનર્ને વિસર્જતેંગ એતાં ગતિં ભાગવતીં ગતોયઃ સવે વિસર્જતેંગ. એ શબ્દાર્થ લેશું આપણે. પરપટ તો જબરજસ્ત લાંબો છે આનો. So, 2 શ્લોક લેવા એક ચેલેન્જ છે, પણ આપણે ટ્રાય કરશું. 2 લઈ શકીએ. તેન તે શુદ્ધ થયેલા વડે આત્મના આત્મા વડે આત્માનમ પરમાત્માને ઉપૈથી પામે છે શાંતિમ શાંતિ આનંદમ પ્રસન્નતા આનંદમય સ્વાભાવિક રીતે જ એવા થઈને અવસાને સર્વ ભૌતિક સંસર્ગ દોષથી મુક્ત થઈને એ તામ આ રીતની ગતિમ ગતિને ભાગવતીમ ભક્તિપરાયણ ગતઃ પામેલો યહ જે પુરુષ સહ તે વૈ ચોક્કસપણે પુનઃ ફરીથી ન કદાપી નહીં ઇહ આ ભૌતિક જગતમાં વિસર્જતે આકર્ષિત થતો અંગ હે મહારાજ પરીક્ષિત અંગનો અર્થ આપણે પહેલા લીધો હતો. અંગ એટલે શું? પોતાનો થાય પ્રભુજી. હા, પોતાનું કોઈ અવયવ હોય એવી રીતે, હે ને? તો જેને આપણે ખૂબ, જેવી રીતે સુખદેવ ગોસ્વામી છે, પરીક્ષિત મહારાજને ખૂબ પોતાના સમજે છે, ને પોતાનું અંગ હોય એવા. હાથ કેવો મારો અંગ છે, હાથ ઉપર આપણને કેટલું બધું એ હોય મોહ, એવી રીતે. બહુ સરસ કીર્તિમાન સચિપુત્ર પ્રભુ. સો લાઈક ધેટ પરીક્ષિત મહારાજને અંગ કીધા છે, જે પોતાનો હોય અને વ્યક્તિ પોતાનું બેસ્ટ આપે ને, એવી રીતે. અનુવાદ શ્રીલા પ્રભુપાદ દ્વારા. શ્રીલા પ્રભુપાદની જય. માત્ર શુદ્ધ થયેલો જીવાત્મા જ તેની બંધારણી અવસ્થામાં પરમ આનંદમય અને શાંત એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે. અને જે કોઈ મનુષ્ય આ ભક્તિપરાયણ પૂર્ણત્વને સિદ્ધ કરે છે, તે ફરીથી આ ભૌતિક સંસારમાં કદી આકર્ષાતો નથી અને પાછો આવતો નથી. ઇટ ડઝન્ટ કમ બેક. બહુ જ સરસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ભગવાન તરફ જે જાય છે એ પાછો આવતો નથી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હા, નૈમિષારણ્યના ઋષિઓ સૂત ગોસ્વામીને અંગ કે છે ને આગળના અધ્યાયમાં, આગળના સ્કંદમાં હતો. હા, પહેલા સ્કંદમાં આઈ થિંક આવે છે એક જગ્યાએ, મે બી. અને યસ, આપણે આગળ એ વખતે પણ ચર્ચા થઈ હતી કે અંગ એટલે કોઈનું નામ નથી, એવું નથી. પરીક્ષિત મહારાજનું નામ અંગ છે, પણ એ પોતાના ગણે છે એટલે અંગ કહે છે. ઘણીવાર આપણે આપણા જે સન હોય એને એના નામથી ના બોલાવીએ, દીકરા કહીને બોલાવીએ ને, તો દીકરો એટલે કોમન છે. કોઈને જેના પણ પોતાનો પુત્ર હોય કે પુત્રી હોય એને દીકરો કે દીકરી કહી શકે. તો એવી રીતે અંગ એકદમ પોતાનું. જો કે આપણા પ્રચલિત ચલણમાં નથી, પણ ભાગવતમાં છાસ વારે આવે છે અંગ.
યસ. સો હુ કેન રીડ ધ પર્પટ? એક મિનિટ. પરેશ શાહ પ્રભુનો હાથ ઊંચો છે અને બીજો છે લલિત કુમાર વેદ પ્રભુનો. લલિત કુમાર પ્રભુ વાંચો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ભાવાત્ભાઈ શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજીનો જય. આ શ્લોકમાં વર્ણવેલી ભાગવતીમ ગતિની આપણે ખાસ નોંધ લેવી ઘટે. નિર્ગુણ બ્રહ્મવાદી ઉપાસક જેની ઈચ્છા રાખે છે તે પરમ બ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના તેજ કિરણોમાં લીન થઈ જવું એ ભાગવતી સિદ્ધિ નથી. ભાગવતો ભગવાનના નિરાકાર કિરણોમાં વિલીન થઈ જવાનું કદી સ્વીકાર કરતા નથી, પરંતુ પરમ વ્યોમમાંના વૈકુંઠ લોકોમાંથી એકમાં પરમેશ્વરના વ્યક્તિગત સંઘની આકાંક્ષા રાખે છે. સમસ્ત ભૌતિક આકાશો ભેગા થઈને જેની સંખ્યા પરમ વ્યોમનો એક નગણ્ય અંશ માત્ર થાય છે, તે પરમ વ્યોમમાં અસંખ્ય વૈકુંઠ લોક સમાયેલા છે. ભાગવત ભક્તનું ગંતવ્ય સ્થાન આવા એક વૈકુંઠ લોકમાં પ્રવેશ પ્રાપ્ત કરવાનું છે, જેમાંથી દરેકમાં પોતાના અસંખ્ય વ્યક્તિગત સ્વરૂપ વિસ્તારોમાં રહેલા પુરુષોત્તમ ભગવાન તેમના અગણિત શુદ્ધ ભક્તોના સાહચર્યમાં રહીને નિજાનંદમાં રહે છે. બદ્ધ જીવાત્માઓ ભૌતિક જગતમાં ભક્તિમય સેવા દ્વારા મુક્તિ મેળવી આવા લોકમાં ઉચ્ચ પદ પામે છે, પરંતુ ભૌતિક જગતના બદ્ધ જીવાત્માઓની સંખ્યા કરતા નિત્ય મુક્ત આત્માઓની સંખ્યા અનેકાનેક ગણી વધારે છે, અને વૈકુંઠ લોકમાંના નિત્ય મુક્ત આત્માઓ આ ઉપાધિયુક્ત ભૌતિક જગતમાં ફરી પાછા આવવાની કદી પરવા કરતા નથી. પરમેશ્વરના દૈદીપ્યમાન નિર્ગુણ બ્રહ્મ જ્યોતિના તેજમાં લીન થવાની આકાંક્ષા સેવનારા, પરંતુ દિવ્ય આવિર્ભાવોમાંના તેમના વ્યક્ત સ્વરૂપની પ્રેમમયી ભક્તિમય સેવા વિશે જેમને કલ્પના નથી, એવા નિર્ગુણ બ્રહ્મવાદીઓની સરખામણી એવી જાતની માછલીઓ સાથે થઈ શકે છે કે જે નદીઓ અને ઝરણામાં જન્મ પામીને સમુદ્રમાં સ્થાનાંતર કરે છે. એ માછલીઓ સમુદ્રમાં કાયમ માટે રહી શકતી નથી, કારણ કે તેમનો ઇન્દ્રિય તૃપ્તિનો આવેગ તેમને ઈંડા મૂકવા નદી ઝરણામાં પાછા લઈ આવે છે. એવી જ રીતે જ્યારે મર્યાદિત ભૌતિક જગતમાં આનંદ પ્રાપ્તિના તેના પ્રયાસોમાં ભૌતિકતાવાદી મનુષ્ય નિષ્ફળ જાય છે, ત્યારે તે કારણોદક સાગરમાં અથવા નિર્ગુણ દૈદીપ્યમાન બ્રહ્મ જ્યોતમાં વિલીન થવા માટે નિર્ગુણ મુક્તિની શોધમાં પડે છે. તો પણ ઇન્દ્રિયોની પ્રવૃત્તિ અને સંગ માટે કારણોદક સાગર અથવા દૈદીપ્યમાન નિર્ગુણ બ્રહ્મ જ્યોતિમાંથી એક પણ શ્રેષ્ઠતર વિકલ્પ આપી નહીં શકવાથી નિર્ગુણવાદી ફરી પાછો આ મર્યાદિત ભૌતિક સંસારના જન્મ મરણના ફેરામાં ફરીથી એકવાર પડવા માટે તેની ઇન્દ્રિય પ્રવૃત્તિની અદમ્ય ઈચ્છાથી દોરવાઈને પાછો આવે છે. પરંતુ જે ભક્ત ભક્તિભરી સેવાની ઇન્દ્રિયોની આધ્યાત્મિક પ્રવૃત્તિઓ વડે ભગવાનના રાજ્ય ધામમાં પ્રવેશે છે અને ત્યાં પુરુષોત્તમ ભગવાન અને નિત્ય મુક્ત આત્માઓના સંગમાં રહે છે, તેને ભૌતિક જગતની મર્યાદિત સ્થિતિનું ક્યારે પણ આકર્ષણ થતું નથી. ભગવદ્ ગીતા 8.15 પણ એ વિશે સમર્થન થયું છે. ત્યાં ભગવાન કહે છે, મારો સંગ પામીને પરમ સિદ્ધિ પામેલા મહાત્માઓ કે ભક્તિ યોગીઓ ફરી પાછા દુઃખોથી ભરેલા અને અનિત્ય એવા ભૌતિક સંસારમાં આવતા નથી. તેથી જીવનની સર્વોચ્ચ સિદ્ધિ માત્ર પાછું ભગવાનનું સાહચર્ય પ્રાપ્ત કરવું એ છે, અને બીજું કોઈ જ નહીં. ભગવાનની સેવામાં સદા અનુરક્ત રહેલા હોવાથી ભક્તિ યોગીને જ્ઞાન કે યોગ માર્ગ જેવા મુક્તિ પંથ વિશે કોઈ આકર્ષણ હોતું નથી. શુદ્ધ ભક્ત ભગવાનનો 100% ભક્ત હોય છે, અને તેથી વિશેષ કંઈ જ નહીં. આ શ્લોકમાંના શાંતમ અને આનંદમ એ બે શબ્દોની આપણે ખાસ નોંધ લેવી જોઈએ. એનો અર્થ એ છે કે ભગવાનની ભક્તિમય સેવા ભક્તને સાચે જ બે મહત્વના આશીર્વાદ આપે છે, શાંતિ અને સંતોષ. નિર્ગુણ બ્રહ્મવાદી બ્રહ્મ સાથે તદાકાર બનવાની ઈચ્છા સેવે છે, અથવા બીજા શબ્દોમાં તે સર્વોપરી બનવા ઈચ્છે છે. તે એક કલ્પના માત્ર છે. હઠ યોગીઓ વિવિધ યોગિક શક્તિઓના ભાર તળે કચડાઈ જાય છે. તેથી ન તો શાંતિ મળે છે કે ન તો સંતોષ.
નિર્ગુણવાદી કે યોગી સાચી શાંતિ અને સંતોષ મેળવી શકતા નથી, પરંતુ ભક્ત તેના પરમ પૂર્ણ સાથેના સાહચર્યને લીધે પૂર્ણ રીતે શાંત અને સંતુષ્ટ બને છે. એથી ભક્તને બ્રહ્મમાં લીન થવાનું કે યોગિક શક્તિઓ પ્રાપ્ત કરવાનું આકર્ષણ રહેતું નથી. ભગવાનના પ્રેમની પ્રાપ્તિનો અર્થ છે બીજા કોઈ પણ આકર્ષણથી હંમેશ માટે મુક્તિ. બધ જીવાત્માને અનેક આકર્ષણો હોય છે, જેમ કે ધર્મગુણ થવાનું, શ્રીમંત થવાનું, ઉત્તમ સુખ ભોગી થવાનું, પોતાની જાતે જ ઈશ્વર બનવાનું, અથવા તો યોગીઓની જેમ શક્તિ સંપન્ન થઈ ગમે તે વસ્તુ મેળવવાનું, ગમે તે અદ્ભુત કાર્ય કરવાનું. પરંતુ જે પ્રગતિ વાંછુ ભક્ત ભગવાનના સુસુપ્ત પ્રેમને પુનર્જાગૃત કરવા માંગે છે, તેણે આ સર્વ આકાંક્ષાઓનો પરિત્યાગ કરવો ઘટે. અશુદ્ધ ભક્ત ભક્તિની સિદ્ધતાના બદલામાં ઉપયુક્ત સર્વ વસ્તુઓની આકાંક્ષા રાખે છે, પરંતુ શુદ્ધ ભક્તને ભૌતિક ઈચ્છાઓ, નિર્વિશેષવાદી તર્ક વિતર્કો અને યોગ શક્તિની પ્રાપ્તિ વડે અસર પામેલા ઉપયુક્ત દોષોનો કોઈ પાસ લાગતો નથી. શુદ્ધ ભક્તિમય સેવા વડે અથવા ભક્તના પ્રેમપાત્ર પુરુષોત્તમ ભગવાનને ખાતર પ્રેમના જ્ઞાનમય પરિશ્રમ વડે ભક્ત ભગવાનના વિશુદ્ધ પ્રેમની કક્ષાએ પહોંચી શકે છે. વધુ સ્પષ્ટતાપૂર્વક કહેવાય છે, જે કોઈ મનુષ્ય ભગવત પ્રેમની કક્ષા પામવા ઈચ્છતો હોય તેણે ભૌતિક સુખ પ્રાપ્તિની સર્વ ઈચ્છાઓ છોડી દેવી જોઈએ. બીજા કોઈ દેવોની પૂજા કરવાથી અટકવું જોઈએ અને માત્ર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ભક્તિમાં જ તલ્લીન રહેવું જોઈએ. તેને ભગવાનની સાથે એકરૂપ બનવાનો મૂર્ખામી ભર્યો વિચાર છોડી દેવો જોઈએ. શુદ્ધ ભક્ત કોઈ પણ ફળ પ્રાપ્તિની આશા વગર માત્ર ભગવાનની સેવાના કાર્યમાં જ અનુકૂળ રીતે પોરવાયેલો રહે છે. આનાથી ભગવત પ્રેમ અથવા આ શ્લોકમાં જણાવ્યા પ્રમાણેની શાંતમ અને આનંદમની અવસ્થા ઉદય પામશે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રભુપાદની જય. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. આઈ વોઝ થિંકિંગ આપણે 32મો પણ લઈ લઈએ અને સાથે ચર્ચા કરશું. મારી સ્ક્રીન વિઝિબલ છે પ્રભુ? હા પ્રભુ. ઓકે, થેન્ક યુ. આવી ગયા અમરીશ પ્રભુ. સોરી, તમને મેસેજ આપવાનો રહી ગયો હતો, કારણ કે 2 દિવસ બેક ટુ બેક બંધ રહે, પછી ત્રીજા દિવસે તો 3 શ્લોક લેવા બહુ અઘરા થઈ જાય. મેં પૂછ્યું પેલા એમને શીતલ માતાજીને, તો એમણે ના પાડી કે નથી લેવાની, એટલે મેં પછી મૂક્યો મેસેજ. સરસ, ચાલો. થેન્ક્સ ફોર જોઈનિંગ. લેટ અસ સ્ટાર્ટ. 32મો શ્લોક, બીજો અધ્યાય અને ભાગવતમ. એતે શ્રુતિ તે નૃપવેદ ગીતે ત્વયા વિપૃષ્ટે ચ સનાતને ये वै पुरा ब्रह्मण आहतुष्ट आराधितो भगवान वासुदेवः ये वै एते श्रुति ते नृपवेद गीते त्वयाभिपृष्टे च सनातने च एते ये वै पुरा ब्रह्मण आहतुष्ट आराधितो भगवान वासुदेवः ये वै एते श्रुति ते नृपवेद गीते त्वयाभिपृष्टे च सनातने च एते
ये वै पुरा ब्रह्मण आहतुष्ट आराधितो भगवान् वासुदेवः। ये वै જેમણે આગળનો શ્લોક ન બોલાવ્યો હોય તે પ્રભુજી અને માતાજી લીડ કરે. યસ પ્રભુજી. एते श्रुति ते नृपवेद गीते त्वया विपृष्टे च सनातने च एते श्रुति ते नृपवेद गीते त्वया विपृष्टे च सनातने च ये वै पुरा ब्रह्मण आहतुष्ट आराधितो भगवान् वासुदेव। ये वै ब्रह्मण एते श्रुति ते नृपवेद गीते त्वयाभिपृष्टे च सनातने च एते नृपवेद गीते त्वया सनातने च ये वै पुरा ब्राह्मण आहतुष्ट आराधितो भगवान् वासुदेवः। ये वै पुरा ब्रह्मण आराधितो भगवान् वासुदेवः। एते श्रुति ते नृपवेद गीते त्वया विपृष्टे च सनातने च एते श्रुति ते नृपवेद गीते त्वया ये वे पुरा ब्रह्मण आहतुष्ट आराधितो भगवान् वासुदेवः। ये वै पुरा एते श्रुति ते नृपवेद गीते त्वया विपृष्टे च सनातने च एते श्रुति ते नृपवेद गीते त्वया विपृष्टे ये वै पुरा ब्रह्मण आतुष्ट आराधितो भगवान् वासुदेवः। ये वै पुरा ब्रह्मण आराधितो भगवान् वासुदेवः। રેલુબા પ્રભુનો ટ્યુન એકદમ અલગ છે અને ફોલો કરવાનો પ્રયત્ન કર્યો પણ 100% નથી થતો. યસ નેક્સ્ટ પ્રભુ ઓર માતાજી. एते श्रुति ते नृपवेद गीते त्वया विपृष्टे च सनातने च एते श्रुति ते नृपवेद गीते त्वया विपृष्टे च सनातने च ये वे पुरा ब्रह्मण आतुष्ट आराधितो भगवान् वासुदेवः। ये वै માતાજી બધા एते श्रुति ते नृपवेद गीते त्वया विपृष्टे च सनातने च एते श्रुति ते नृपवेद गीते त्वया विपृष्टे च सनातने च एवे पुरा ब्रह्मण आहतुष्ट आराधितो भगवान् वासुदेवः। ये ये वै पुरा ब्रह्मण आहतुष्ट
ઓ ભગવાન વાસુદેવ દેવ ઓકે, શબ્દાર્થ લઈ લેશું. એ તે જે બધાનું વર્ણન થયું છે તે બધાનું વર્ણન થયું છે તે શ્રુતિ માર્ગ શ્રુતિ માર્ગ તે તમારા પ્રતિ તે તમારા પ્રતિ નૃપ હે મહારાજ પરીક્ષિત મહારાજ પરીક્ષિત વેદ ગીતે વેદોના પ્રમાણ અનુસાર વેદ ગીતે વેદોના પ્રમાણ અનુસાર કયા આપ મહારાજ વડે મહારાજ વડે અભિપૃષ્ટે યોગ્ય રીતે પૂછા કરવાથી અભિપૃષ્ટે યોગ્ય રીતે પૃચ્છા કરવાથી ચ પણ સનાતને સનાતન સત્ય વિશે સનાતન સત્ય વિશે ચ ખરેખર ખરેખર યે જે જે વૈ પુરા પહેલા પહેલા બ્રહ્મણે બ્રહ્માજી પ્રતિ બ્રહ્માજી પ્રતિ આહ કહ્યું હતું કહ્યું હતું તુષ્ટ સંતુષ્ટ થઈને તુષ્ટ થઈને આરાધિત આરાધના કરીને આરાધના કરીને ભગવાન પુરુષોત્તમ ભગવાન પુરુષોત્તમ ભગવાન વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણ વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણ હે અનુવાદ શિલા પ્રભુપાદ દ્વારા શિલા પ્રભુપાદની જય. હે મહારાજ પરીક્ષિત, આપની સુયોગ્ય પૃચ્છાના જવાબ રૂપે મેં જે વર્ણન કર્યું છે તે કેવળ વેદોના પ્રમાણ અનુસાર જ છે અને તે શાશ્વત સત્ય છે. પૂર્વે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ બ્રહ્માને આ કહ્યું હતું, જેમની યોગ્ય આરાધના વડે ભગવાન સંતુષ્ટ થયા હતા. કોના શબ્દો છે આર્યા? કોણ બોલ્યું આ સ્ટેટમેન્ટ? સુખદેવજી. એને બહુ સુખદેવ ગોસ્વામી. યસ. હા, ભાવાર્થ બેક આવવું પડશે. સ્ટોપ શેરિંગ. યસ, વ્રજરાની વિનીતા માતાજી, ભાવાર્થ વાંચશો. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ બાય શીલા પ્રભુપાદની જય. પરવ્યોમમાં પહોંચવાના અને તે દ્વારા સર્વ ભૌતિક બંધનોથી મુક્ત થવાના બે જુદા માર્ગો એટલે કે ભગવાનના ધામમાં જવાનો સીધો માર્ગ અથવા વિશ્વના ઉદ્વલોકમાં થઈને જવાનો ક્રમિક મુક્તિનો માર્ગ, એ બંને વેદોના પ્રમાણ અનુસાર જ રજૂ થયેલા છે. આ સંબંધમાં વૈદિક પ્રમાણ આ મુજબ છે: યદા સર્વે પ્રમુચ્યન્તે કામો યેસ્ય યદિ શ્રિતાઃ અથ મર્ત્યો અમૃતો ભવત્યત્ર બ્રહ્મ સમુશ્રતે. બૃહદારણ્યક ઉપનિષદ 4.4.7 અને તે અર્ચિરભી સંભવંતી બૃહદારણ્યક ઉપનિષદ 6.12.15. જેઓ હૃદયની વ્યાધિ વિકારરૂપ સર્વભૌતિક કામનાઓથી મુક્ત થાય છે તેઓ મૃત્યુને જીતી લે છે અને અર્ચિલોકમાં થઈને ભગવાનના ધામમાં પ્રવેશ કરે છે. આ વૈદિક વૃત્તાંત શ્રીમદ ભાગવતમના વૃત્તાંતને પુષ્ટિ આપે છે અને શ્રી સુખદેવ ગોસ્વામીએ તેનું સમર્થન કર્યું છે. તેઓ દ્રઢતાપૂર્વક કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ વાસુદેવે વેદોના પ્રથમ અધિકૃત ગ્રહણ કરતા બ્રહ્મા આગળ સત્ય જ્ઞાન પ્રગટ કર્યું હતું. ગુરુ શિષ્ય પરંપરા માને છે કે ભગવાન શ્રી કૃષ્ણએ બ્રહ્માને વેદોનું જ્ઞાન આપ્યું. બ્રહ્માથી નારદને અને નારદથી વ્યાસદેવને, ત્યાર પછી વ્યાસદેવ પાસેથી સુખદેવ ગોસ્વામીએ અને એ રીતે આગળ અપાતું રહ્યું. માટે સર્વ અધિકૃત પુરુષોના વૃત્તાંતમાં કોઈ તફાવત નથી અને ન તો તેમનામાં પરસ્પર કોઈ મતભેદ છે. સત્ય સનાતન છે અને તેથી સત્ય વિશે કોઈ નવો મત હોઈ શકે નહીં. વેદોમાં સમાવિષ્ટ થયેલા જ્ઞાનને જાણવાની એ જ રીત છે. તે કોઈ વ્યક્તિની બહુશ્રુત વિદ્વતાથી અથવા દુન્વયી વિદ્વાનોના ફેશનેબલ અર્થઘટનોથી સમજવાની વસ્તુ નથી. તેમાં કશું ઉમેરવાનું નથી કે તેમાંથી કશું બાદ કરવાનું નથી, કારણ કે સત્ય એ સત્ય જ છે. મનુષ્ય કોઈ અધિકૃત પ્રમાણનો તો આખરે સ્વીકાર કરવો જ રહ્યો. સામાન્ય માણસ માટે કેટલાક વૈજ્ઞાનિક સત્ય સ્વીકારવા માટે આધુનિક વિજ્ઞાનીઓ પણ અધિકૃત પ્રમાણ છે. સામાન્ય મનુષ્ય વિજ્ઞાનીના વૃત્તાંતને અનુસરે છે. આનો અર્થ એ છે કે સામાન્ય માણસ સત્તાવાર સાધનોને અનુસરે છે.
વૈદિક જ્ઞાન પણ એ રીતે મેળવાય છે. સામાન્ય મનુષ્ય આકાશની પેલે પાર કે બ્રહ્માંડની પેલે પાર શું છે તે વિશે દલીલ કરી શકતો નથી. તેણે જે પ્રમાણે અધિકૃત ગુરુ શિષ્ય પરંપરાથી વેદોનું જ્ઞાન પ્રાપ્ત થાય છે તે રીતે વેદોમાં રહેલું જ્ઞાન સ્વીકારવું જોઈએ. ભગવદ્ ગીતામાં પણ ગીતાને સમજવાનો એ જ માર્ગ 4થા અધ્યાયમાં જણાવ્યો છે. જો મનુષ્ય આચાર્યોના અધિકૃત વર્ણનને ન સ્વીકારે તો વેદોમાંના સત્યને પામવા માટેની તેની શોધ વ્યર્થ જશે. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. ધન્યવાદ માતાજી. ધન્યવાદ લલિત કુમાર પ્રભુ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનીતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. સો 31 અને 32 બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક્સ છે. ઇનફેક્ટ ભાગવતમનો તો પ્રત્યેક શબ્દ અત્યંત પ્રભાવશાળી છે. આ શ્લોકમાં બંને શ્લોકમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ પ્રભુપાદ આપણને ફરીથી પોઈન્ટ આઉટ કરે છે અને ભાગવતમ ફરીને આપણને લઈ આવે છે તે પોઈન્ટ ઉપર. આપણે તેની ચર્ચા કરશું સુખદેવ ગોસ્વામીના દાખલાથી. સુખદેવ ગોસ્વામી જે છે એ અત્યંત મહાન વ્યક્તિ છે, તે આપણે બધા સમજીએ છીએ. આપણને શ્રીમદ ભાગવતમ પ્રાપ્ત થયું છે અને સુખદેવ ગોસ્વામી જ્યારે માના ગર્ભમાં હોય છે ત્યારે પણ તેઓ એમ કહી શકાય કે એક સિદ્ધ પરમહંસ અને સદૈવ મુક્ત પુરુષ જે છે એ હતા. એટલે એમ કહી શકાય કે તે માના ગર્ભમાં હોવા છતાં પણ તેમનું જે આધ્યાત્મિક વિકાસ હતો તે એકદમ ઉચ્ચતમ કક્ષાએ હતો. આપણને બધાને ખ્યાલ છે કેટલા વર્ષ સુધી એ માના ગર્ભમાં રહ્યા હતા? 16 વર્ષ સુધી. 16 હા, સમવેર આઈ રેડ કે 12 વર્ષ સુધી રહ્યા હતા, મે બી 12 વર્ષ. 12 વર્ષ. હા, તો એ કેટલો મોટો ટાઈમ છે. સામાન્ય બાળક 9 માસ, આપણે બધા માના ગર્ભમાં 9 માસ રહ્યા હતા જ્યારે સુખદેવ ગોસ્વામી બહાર આવવા જ નહોતા માંગતા કે ભૌતિક જગત બહુ વિકરાળ છે. એમને ખબર હતી, માના ગર્ભમાં એમને ભગવાનની જે સૂચના છે એ ખ્યાલ હતી કે ભગવાનની માયા કેવી છે. દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા. યસ, મામે વયે પ્રપદ્યન્તે માયા બહુ સરસ સાથે ગાઓ છો, ખૂબ આનંદ થાય. જેમણે પણ ભક્તિશાસ્ત્રી જોઈન કર્યું છે થોડી તકલીફ પડે પણ શ્લોકો બધા મોડે થઈ જાય હે ને. અને કેટલું એવું કહે છે કે આ જે શાસ્ત્રનું જ્ઞાન છે એ એવું ભાતું છે કે આપણને જન્મો જન્મ આપણી સાથે આવે છે. મે બી આપણે જે ધન કમાવ્યું એ આપણી સાથે તો 1 રૂપિયો નહીં આવે, રાઈટ? સિકંદર મરવા પડે તો એને કીધું હાથ ખુલ્લા રાખજો કે હું 1 રૂપિયો લઈને નથી જતો. હું કંઈ પણ ભણ્યો હોઉં, મોટી PhDની ડિગ્રી હોય, ડોક્ટરેટ હોય કે વોટેવર હોય, પણ એ પોતાના ડિગ્રી કે પોતાને મળેલા ચંદ્રકો કે ઉપાધિઓ એ સાથે નથી લઈ જઈ શકતો. પણ ભગવદ્ ગીતા અને ભાગવતમનું જે જ્ઞાન છે એ આપણે સાથે લઈ જઈએ છીએ, રાઈટ? ઘણા બધા બાળકોને નાનપણમાં શ્લોકો આવડે. આ વખતે યાત્રામાં ઘણા બધા બાળકો આવ્યા હતા, માતાજીઓ લઈને આવ્યા હતા, તો એમના બાળકો ઘણા બધા ધાણી ફૂટે એમ શ્લોકા બોલતા હતા, રાઈટ? બિકોઝ પાસ્ટ લાઈફમાં એ કરેલું છે. ઘણા લોકોને જીભે જ ન ચડે, રાઈટ? અને ન ચડતી હોય છતાંય ભક્તોની સાથે રહે તો સરસ બોલવા મળે, એવું પણ બને છે. તો આ જે માયાનો પ્રભાવ છે, સુખદેવ ગોસ્વામીને માના ગર્ભમાં પણ ખ્યાલ હતો અને એટલા માટે બહાર આવવા માંગતા નહોતા. એમના પિતા કોણ? સુખદેવ ગોસ્વામીના પિતા કોણ? વ્યાસદેવ. વ્યાસદેવ કોણ હતા? ભગવાનના અવતાર પ્રભુજી. હા, ભગવાનના અવતાર હતા અને શક્ત્યાવેશ અવતાર. યસ, ભગવાનના સાહિત્યિક અવતાર એવા ભાગવતમની એમને રચના કરી હતી અને સાક્ષાત ભગવાનને નો અવતાર શિક્ષા, જેને એમ કહેવાય કે ભગવાનની શક્તિ એ અવતાર પામી હતી જેથી કરીને વેદોને 4 ભાગમાં વહેંચી શકાય, 18 મુખ્ય પુરાણો, 18 ઉપપુરાણો, 108 ઉપનિષદોની રચના કરી શકાય. એટલી બધી એમના હૃદયમાં કળિયુગના જીવો પ્રત્યે કરુણા હતી કે એમને આ બધું કાર્ય કર્યું. તો ખુદ ભગવાન એવા પિતા એવું કહે છે કે તને પ્રોબ્લેમ નથી, તું બહાર આવી જા. અને છતાંય એ કહે છે કે ના, ભગવાનની માયા બહુ પાવરફુલ છે અને એ માયા મને પકડી લેશે એટલે આવવા નથી માગતા. હવે જ્યારે એમને એશ્યોરન્સ મળે છે કે માયા તમને ટચ નહીં કરી શકે,
ત્યારે 12 વર્ષના એક પુત્રનો જન્મ થાય છે માતાના ગર્ભમાંથી, સીધા 12 વર્ષના. અને જેવા જન્મે છે એવા શું કરે છે? ત્યાં આગળ રમવા મળે છે અથવા જમવા બેસે છે? શું કરે છે? આપણે આગળ જોયું છે. તરત જ ભાગવા મળે છે પ્રભુજી. ફરીથી ભાગી જાય છે વનમાં કે આત્મારામ. તપસ્યા શરૂ કરતા. હા, વનમાં ભાગી જાય છે તપસ્યા કરવા માટે, બધાને ખબર છે. અને બહુ સરસ, કારણ કે પોતે પરમહંસ છે, સિદ્ધ છે, મુક્ત છે, અને એમને બિલકુલ પરવા નથી. નાનો બાળક હોય તો એને તો સંરક્ષણ જોઈએ ને. આપણે નાના હતા આપણને યાદ છે કે ઘરની બહાર નીકળવું હોય તો પણ જોઈએ કે ભાઈ પ્રોટેક્શન છે ને, સિક્યોરિટી જોઈએ. કે કોઈ અજાણી જગ્યાએ જવાનું હોય તો પણ બાળકને સિક્યોરિટી હોય તો જાય, એમને એમ ના જાય. અથવા તો હૂંફ જોઈએ, પ્રેમ જોઈએ, ઘરમાં રમવાના રમકડા હોય, ખાવા માટે અવનવી વસ્તુઓ હોય, વારે વારે પ્રેમ દઈને બોલાવતી માં હોય, તો બાળકને બહાર જવું ના ગમે. પણ આ બાળક કેવું છે? આ બાળક તો જન્મ્યું એવું જ દોટ મૂકે છે વનમાં. આત્મારામ પ્રભુજી. આત્મારામ, યસ, આત્મારામ વર્ડ હતો. બહુ બહુ સરસ. આત્મારામ માણસ છે, હે ને. બિલકુલ કપડાં પહેરવાનો વેટ નથી કર્યો, હે ને. અને એક બીજું, સંસ્કાર માટે પણ એમને વેટ નથી કર્યો. કયો સંસ્કાર? યજ્ઞોપવિત સંસ્કાર, હે ને. હી ડિડન્ટ વેઇટ ફોર દેટ, હે ને. નહીં તો સંસ્કારોનું ખૂબ મહત્વ અત્યારે તો વિલુપ્ત થઈ ગયું છે, પણ એ વખતે ખૂબ મહત્વ હતું. હી ડિડન્ટ વેઇટ ફોર દેટ. અને એમના પિતા પાછળ દોડે છે, હે ને. અને એ વસ્ત્ર પહેરવા માટે પણ નથી રોકાતા, અને ત્યાંથી એ નીકળી જાય છે. કેમ? કારણ કે એમને એ વખતે એમ કહી શકાય કે બ્રહ્મલીન પુરુષ હતા, 12 વર્ષની વયે પણ, હે ને. એમનામાં નિર્વિકાર હતા, કોઈ વિકાર નહોતા એમનામાં. હા, એ જ્યાં આગળથી દોડે છે ત્યાં આગળ સ્ત્રીઓ સ્નાન કરતી હોય છે, એમને બિલકુલ લજ્જા નથી આવતી, કારણ કે એમને ખ્યાલ છે આ માણસ જે જાય છે એ નિર્વિકાર છે. અને એ ત્યાં આગળ જતા રહે છે. કેમ? તો કે નિર્ગુણ નિરાકાર બ્રહ્મમાં લીન હતા. એ વખતે એમની જે પોઝિશન હતી એ કઈ હતી? જે આપણે 32મા શ્લોકમાં, 31મા શ્લોકમાં જે પ્રભુપાદે વર્ણવી છે તે, હે ને, કે એ ભગવાનના નિરાકાર કિરણોમાં વિલીન થઈ જવા વાળા વ્યક્તિ હતા, હે ને. એ પણ એક આધ્યાત્મિક રીતે બહુ અગ્રસર પોઝિશન છે. આપણે એને બહુ ડિટેરિયેટ ના કરવી જોઈએ કે ના એ તો એ લોકો, પણ પ્રભુપાદ આપણને એટલા માટે કહે છે કે આ માર્ગે જવાનું નથી. ભલે ગમે તેટલી સારી સિચ્યુએશન હોય, પણ ત્યાં જવાનું નથી. પ્રભુપાદ કહે છે કે પરમ પરમેશ્વરના તેજ કિરણોમાં લીન થઈ જવું એ ભાગવતી સિદ્ધિ નથી, હે ને. ત્યાં આગળ ગયા પછી શું થશે? તો કે 2 પ્રોબ્લેમ છે. શાંતિ પણ નહીં મળે, સંતોષ પણ નહીં મળે, હે ને. ભલે અમર્ત્ય થઈ ગયા, અમર્ત્ય, ઇમોર્ટલ, એટલે કે મૃત્યુ ફરીથી નહીં આવે, પણ છતાંય એમને આનંદ નથી. જેવો આપણા મહર્ષિ વેદવ્યાસે ભાગવતમની રચના કરી છે, પોતાના શિષ્યોને મોકલ્યા છે શ્લોક બોલવા માટે, અને એના શબ્દો સાંભળીને સુખદેવ ગોસ્વામી પોતાનું જે ધ્યાન હોય છે, નિર્ગુણ નિરાકારનું ધ્યાન, જેને કહી શકાય કે નિર્વિકલ્પ સમાધિ, હે ને, એ સમાધિસ્થ હોય છે. ને સમાધિમાંથી એ બહાર આંખો ખુલી જાય છે, અને કાનમાંથી જે આ પ્રવેશ, આ શબ્દો કેટલા મધુર છે, અદ્ભુત શ્રી કૃષ્ણજીનું વર્ણન છે. દોડતા આવે છે, અને જે શિષ્યો હોય છે એમને વિનંતી કરવા મળે છે, મને બાકીના શબ્દો સંભળાવો. બાકીના શબ્દો સંભળાયા કે હજી બીજો એક શ્લોક સંભળાવો. પેલા લોકો કે બસ હવે નહીં, હવે અમારા ગુરુ પાસે આવવું પડશે, હે ને. અને આવા બ્રહ્મલીન પુરુષ પણ, પરમહંસ પણ પોતાના પિતા પાસે પાછા આવે છે. હા, કેમ? તો કે ભગવાન વિશેનું આ ભાગવતી જ્ઞાન મળે. એટલે જે ભક્તિ માર્ગ છે એની શ્રેષ્ઠતા અહીંયા આગળ પુરવાર થઈ છે, કે જે સુખદેવ ગોસ્વામી પરમહંસ હતા, નિર્વિકલ્પ સમાધિમાં રત હતા, એ સુખદેવ ગોસ્વામી જે છે એ પાછા આવે છે, હે ને. અને પાછા આવીને પછી 32મા શ્લોકમાં આપણને ખબર પડે છે, પ્રભુપાદે એક સરસ ઉદાહરણ પણ આપ્યું છે, કે નદીઓના ઝરણામાંથી માછલીઓ સમુદ્રમાં જાય છે, પણ પાછી નદીમાં આવી પડે છે. એટલે જે કોઈ પણ નિર્ગુણ નિરાકારવાદી છે એ બધા ભલે મુક્ત હોય, પણ એ પાછા ધરતી પર જન્મ લેવો પડે છે એમને. અને ધરતી પર જન્મ લેવો એ ખતરાથી ખાલી નથી, એને બહુ ડિફિકલ્ટ છે. એટલે એ લોકો આનંદ પ્રાપ્ત નથી કરતા, સચ્ચિત આનંદમાંથી માત્ર સતને પ્રાપ્ત કરે છે, સનાતનત્વને પ્રાપ્ત કરે છે. એમને જ્ઞાન, આનંદ, સુખ, શાંતિ મળતી નથી. એટલે ઇટ ઇઝ વેરી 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 વી કેન સે કે ઇટ ઇઝ વેરી નોટ એડવાઇઝ ટુ ગો ઓન ધેટ વે. એટલે લોકો એમ કે છે હું ધ્યાન કરું ને પ્રકાશના કિરણોમાં લય થઈ જવું, ભગવાન આનંદ છે, ભગવાન પ્રકાશ છે, ભગવાન શક્તિ છે, તો આ બધું જે છે એ ભગવાનના ગુણો છે. ભગવાન એ બધું નથી. એટલે આપણે ભગવાનના વ્યક્તિગત સ્વરૂપને જ ભજવા જોઈએ, એવું આપણને 31મા શ્લોકમાં ફરીથી કહેવામાં આવ્યું છે. 32મા શ્લોકમાં સુખદેવ ગોસ્વામી કહે છે કે આ જે કંઈ પણ હું તને કહી રહ્યો છું એ બધું જે છે એ મારું પોતાનું જ્ઞાન નથી. હવે સુખદેવ ગોસ્વામી આટલા માસ્ટર, એ પણ એવું કહે છે કે આ જ્ઞાન જે છે મારું જ્ઞાન નથી. કેમ?
તો કે આ જ્ઞાન જે છે એ વેદોમાં આવેલું છે. આ જ્ઞાન જે છે ભગવાન શ્રી કૃષ્ણએ બ્રહ્માજીને કીધું હતું, હે ને. ધન બ્રહ્માજીએ નારદજીને કીધું. કેવું શૃંખલા શું છે? નારદજીએ કોને કીધું સિક્વન્સમાં? વ્યાસદેવજીને કીધું. વેદવ્યાસજીને અને વ્યાસદેવજીએ સુખદેવ ગોસ્વામી. સુખદેવ ગોસ્વામી. સુખદેવ ગોસ્વામી. સુખદેવ ગોસ્વામીને. હરી બોલ, બહુ સરસ. સો આ સ્ટેટમેન્ટ પ્રભુપાદ ભગવદ્ ગીતામાં અને ભાગવતમમાં સેંકડો વાર મૂકે છે કે હું જે કંઈ પણ લખી રહ્યો છું, કહી રહ્યો છું, એ મારું પોતાનું નથી. I just repeat what I have heard from my spiritual master. અને આવો ભાવ તો હંમેશા રાખવો જોઈએ, ખાસ કરીને જે લોકો કંઈ બી પ્રીચિંગ કરી રહ્યા છે, કે હું અત્યારે ભાગવતમની વાત કરી રહ્યો છું, કે બીજા ભક્તો જે છે એ ભગવદ્ ગીતા વિશે કે લેવલ 1, 2, 3 ભક્તિ વિકસા કંઈ પણ લઈ રહ્યા હોય, આપણે બહુ જ ક્લિયરલી જાણવું અને બોલવું જોઈએ કે આ જે કંઈ પણ છે એ વી હેવ ટુ રિપીટ લાઈક અ પેરટ. એવું કહે છે, પોપટ જેવી રીતે રટણ કરતો હોય ને તેવી રીતે આ હું જ્ઞાન આપી રહ્યો નથી. આ જ્ઞાન પરંપરામાં આવ્યું છે અને એ જ્ઞાન મારે ખાલી રિપીટ કરવાનું છે. એમાં મારું કશું એડ ડિલીટ મોડિફાય કરવાનું નથી. અને સુખદેવ ગોસ્વામી આ બહુ સરસ કહે છે. આટલા મહાન વ્યક્તિ જે પરમહંસ છે, સદા મુક્ત છે, સિદ્ધ છે, તે વ્યક્તિ પણ એવું કહે છે કે આ પરંપરામાં આવ્યું છે. અને એઝ વેરી વેરી ક્લિયરલી હી ઇઝ ટેલિંગ. અને એનું મહત્વ શું છે? જો આ રીતે પરંપરામાં આવ્યું છે એવું કહે છે, તો અત્યારે તમે જુઓ કે એસેમ્બલીમાં કોણ કોણ છે, ત્યાં આગળ કોણ કોણ બેઠું છે, તમને ખ્યાલ છે ને? સુખદેવ ગોસ્વામીના ગુરુ કોણ છે? વ્યાસદેવ. એ પણ બેઠા છે ત્યાં આગળ. એમના ગુરુ કોણ છે? નારદ મુનિ. એ પણ બેઠા છે ત્યાં આગળ. બધા સાંભળવા બેઠા છે. હા, બધાને કોઈને એવું નથી કે આ અમારો શિષ્ય છે, કે શિષ્યનો શિષ્ય છે, કે અમારો પુત્ર છે. ઇવન કેટલા બધા એસેમ્બલીમાં તો એવા બેઠા છે કે જે સદા મુક્ત છે, પરમહંસ છે, નિર્વિકલ્પ સમાધિવાળા છે. એવરીબડી ઇઝ સીઈંગ એન્ડ હિયરિંગ. હે ને? આ મહત્વ છે. ખુદ શ્રીલા પ્રભુપાદજી જે છે એ પોતાના શિષ્યો જ્યારે ભાગવતમનો ક્લાસ લેતા હતા ત્યારે એમાં બેસતા હતા. એક ટ્રેડિશન એસ્ટાબ્લિશ કરવા માટે જ, એવું નહીં. ભક્તિમાં સાંભળવાનું મહત્વ છે. ભક્તિની જે નવ પ્રોસેસ છે એમાં સૌથી મહત્વની ને સૌથી ફર્સ્ટ પ્રોસેસ કઈ છે? શ્રવણમ છે. અને શ્રવણમ એ ખાલી પ્રોસેસ નથી, એ એચિવમેન્ટ પણ છે. એચિવમેન્ટ શું છે? તો કે શ્રવણમમાં રસ હોવો. એને ભગવાન વિશેની વાત થતી હોય તો એ સાંભળવામાં, જો એ ભક્ત હોય, બોલવા વાળો, પરંપરામાં હોય, તેને સાંભળવામાં રસ હોવો એ એક આશીર્વાદ છે અને એ એક એચિવમેન્ટ છે. અને પછી એમ નહીં કે મારા અત્યારે આજકાલ ઘણું બધું કેવું હોય કે સિનિયર જુનિયર, આ તો જુનિયર છે તેનું કેમ સાંભળવું, એવું ન હોય. એને વેરી ક્લિયરલી ઇટ ઇઝ પ્રભુપાદે પણ એસ્ટાબ્લિશ કર્યું છે. અહીંયા આગળ નારદ મુનિ અને વ્યાસદેવ પણ જ્યારે ભાગવતમ સાંભળવા બેઠા છે તો એ પ્રૂવ કરે છે. અને આપણે ક્યારે નાના મોટા ન સમજવું જોઈએ. ઘણીવાર એવું જોઈએ ને કે આ કોણ બોલે છે, અચ્છા, કે આ તો કે બહુ એ નથી, કે નથી સાંભળવું. હે ને? આપણે ઘણા બધા ભક્તો જે છે એ તૈયારી કરીને આવતા હોય છે, બહુ સરસ મહેનત કરે છે. એમના મુખે જે રોજ 16 માળા કરતા હોય એવા જ દીક્ષિત ભક્તોને મોટે ભાગે ક્લાસ લેતા હોય છે. વી મસ્ટ હિયર ફ્રોમ ધેમ. ભલે ને ગમે તેવું હોય. ભાગ્યું તૂટું. હમણાં આપણો જે જન્માષ્ટમીનો દિવસ હતો તો એક બહુ જ યંગ સ્વામી હતા, મહારાજ હતા, તે એક લેક્ચર આપી રહ્યા હતા અને ભક્તિ વિકાસ સ્વામી બાજુમાં બેસીને સાંભળી રહ્યા હતા. ઇટ ઇઝ એઝ સિમ્પલ એન્ડ એઝ થોટ પ્રોબ્લેમ. નહીં, આ તો મારા ગુરુના નથી, અથવા તો આ જુનિયર છે, સિનિયર નથી, અથવા તો અહીંયા આગળ આપણે પણ ઘણા બધા પ્રભુજીસ માતાજીસ ગુજરાતીમાં ભાગવતમનો ક્લાસ લેવા આવે છે. ખૂબ સરસ તૈયારી કરીને આવે છે અને સરસ ક્લાસ આપે છે. મેની એ ટાઈમ્સ આઈ હિયર લેટર ઓન યુટ્યુબ ઓર તો આપણે ખૂબ ભાવથી એ સાંભળવું જોઈએ. હે ને? એમાં આપણે એ જ સમજવું જોઈએ કે આ પરંપરામાં આવેલું છે. અને ખુદ સુખદેવ ગોસ્વામી એવું કહે છે કે જે પરંપરામાં છે એ હું કહી રહ્યો છું, તો આપણામાં પણ અભિમાન આવવું જોઈએ નહીં. સુખદેવ ગોસ્વામી બિલકુલ જે છે આ અભિમાન જે છે એ લેવા માંગતા નથી કે મેં ભાગવતમ આપ્યું છે. અને અભિમાન જે છે સૌથી મોટો શત્રુ છે. જેમ જેમ જો આપણને કંઈ જપ ન થઈ શકતા હોય અથવા સારા જપ ના થતા હોય એકાગ્રતાથી, તો આપણે જરૂર સમજીએ. પ્રભુપાદ એવું કહે છે કે હ્યુમિલિટી જેને કહેવાય અથવા તો હમ્બલનેસ જેને કહેવાય એ ઓછી થાય તો આપણા જપ સારા ના થાય. એને બહુ જ મહત્વનું છે. વી શુડ નોટ, જેવી રીતે ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે ને, તૃણાદપી સુની ચેન, બોલો, તરોરપી હરી બોલ. સરસ, બધાને આવડે છે, ઘણા બધાને આવડે છે. તો કીર્તનીય સદાહરી, સદા ભગવાનને યાદ કરવા માટે અથવા ભગવાનનું નામ લેવા માટે એની પ્રી રિક્વિઝિટ શું છે? એની પ્રી કન્ડિશન છે કે આપણે તૃણાદપી સુની છે. એને તૃણાદપી એટલે કે એક નાના તણખલા જેવા આપણે થવું જોઈએ, નમ્ર. અને તરોરપી સહિષ્ણુના.
સહન કરવું જોઈએ. કેવું સહન કરવું જોઈએ કે વૃક્ષ જે છે ગરમી ઠંડી તડકો બધું સહન કરે છે ને એવી રીતે. અને અમાનીના માને દઈને બીજાને માન આપવાનો હંમેશા પ્રયત્ન કરવો જોઈએ. એ તો ઘણીવાર શું થાય આપણને અંદર કે મારી પાસે મને ઘણું આવડે છે, અથવા તો મારી પાસે ઘણું ધન છે, અથવા હું ખૂબ સુંદર છું, કોઈ પણ પ્રકારનો આપણને અહમ થાય. અથવા તો સો કોલ્ડ આપણે ભક્તિ માર્ગમાં આવીએ, હવે તો ઘણા વર્ષો થઈ ગયા, હું સો એન્ડ સો છું, પ્રભુજી માતાજી, ઇસ્કોનમાં તો માન આપવાની પરંપરા છે. તો એવું નહીં. ચૈતન્ય મહાપ્રભુ કહે છે અમાનીના માન દેને. પોતાને માન જોઈતું નથી ને બીજાને માન આપે છે તે વ્યક્તિ કીર્તનીય સદાહારી, તે હંમેશા ભગવાનનું સ્મરણનું નામ લઈ શકે છે. અને વેરી ઇમ્પોર્ટન્ટ, ખુદ ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત શ્રી કૃષ્ણ હતા. વ્રજેન્દ્ર નંદન જય, બોલો આગળ. સચી સૂત હોઈલો સે. શેમાં આવે છે આ? હરિહરિ બિપુલે જન્મ ગોનાઈને, હે ને? નરોત્તમદાસ ઠાકુર કહે છે જે વ્રજેન્દ્ર નંદન છે તે જ સચીસૂત તરીકે આવેલા છે. તો એ ચૈતન્ય મહાપ્રભુ પોતે સાઉથ ઇન્ડિયાની યાત્રામાં જાય છે તો કઈ નદી છે એના કિનારે રાજામુંદરી અને ત્યાં આગળ રામાનંદ રાયને બોલાવે છે. આઈ થિંક ઇન ધ બેંક ઓફ રિવર ગંડકી કે કઈ છે. તો ત્યાં એ નદીના કિનારે બોલાવે છે અને એ પોતે રામાનંદ રાયને પ્રશ્નો પૂછીને એમની પાસેથી સાંભળે છે. સાક્ષાત ભગવાન પોતે પણ પોતાના ભક્ત પાસેથી સાંભળે છે, હે ને? તો આપણે કેવી રીતે આપણામાં અહમ રાખી શકીએ? સો બહુ જ મહત્વની વાત છે. એટલે પરંપરામાં આવતું હોય, ભક્ત હોય તો જરૂર આપણે સાંભળવું જોઈએ. અને એ સાંભળીને આપણે એવું જ સમજવું જોઈએ કે આપણો ધ્યેય છે ભગવાનને વ્યક્તિગત રીતે જાણવા અને એમ જાણીને એમની ભક્તિમય સેવા કરવામાં પરોવાવું. અને આમ કરવાથી આપણે આપણા જીવનને સફળ કરી શકીશું, હે ને? અને કેવી રીતે આપણે કેવી રીતે ભગવાનને કે ભગવાનના ભક્તને એપ્રોચ કરવાનો છે? ભગવાનના ભક્તને એટલે ખાસ કરીને આપણા જે કોઈ પણ ડિવોટી હોય તેને તદવિધિ પ્રણિપાતેન, સૌથી પહેલા પ્રણિપાતેને કીધું છે, હે ને? સૌથી પહેલા હમ્બલનેસ જોઈએ, નમ્રતા જોઈએ, તો જ આગળ વધાશે. એનાથી આગળ નહીં વધાય એના સિવાય, હે ને? તદવિધિ પ્રણિપાતેન. પછી શું કરવાનું છે? પરિપ્રશ્નેન સેવયા. હરિ બોલ. પરિપ્રશ્નેન સેવયા એટલે આપણા અંતરમાં પ્રશ્ન થવા જોઈએ, હે ને? અને સેવયા પછી સેવા કરવાની છે. અને ત્યારે આપણને ભગવાનનો કૃપા પ્રાપ્ત થાય છે. ઘણીવાર તો એવું હોય છે કે આખી જિંદગી કશું ના વાંચ્યું હોય પણ માત્ર કૃપા માત્રથી બધું જ જ્ઞાન હૃદયમાં આવી જાય, હે ને? દેટ ઇઝ ધ મર્સી ઓફ પરંપરા. આપણે બધા જ પરંપરાના ખૂબ કૃપાપાત્ર છીએ. આપણને ગુરુ પરંપરા પ્રાપ્ત થઈ છે અને આપણે હંમેશા એ ગુરુ પરંપરાને યાદ કરવી જોઈએ. ભગવાનને ભોગ લગાવતા હોઈએ તો પહેલા ગુરુને આપણે મંત્ર બોલીએ છીએ, રાઈટ? આરતી કરીએ, આરતીમાં તમે સૌથી પહેલા અગરબત્તી કરો, પછી આરતી કરો, પછી ફૂલ લગાવો. બધું જ પહેલા સૌથી પહેલા આપણે ઓફર કરીએ છીએ ગુરુ મહારાજને, રાઈટ? એક ગુરુ મહારાજનો નાનો ત્યાં ચિત્ર હોય, આપણે પહેલા એમને ઓફર કરીએ અને પછી ભગવાન પાસે જઈએ છીએ. સો ધ પરંપરા ડિસિપ્લિન સક્સેશન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને એ રીતે જ્યારે આપણે કરશું તો આપણે ભગવદ માર્ગમાં ચોક્કસ આગળ વધી શકીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો અનંત કોટિ વૈષ્ણવવૃંદકી જય. પ્રભુપાદ કી જય. ભાગવતમ કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. આટલા જપાવાળી દંડવત પ્રણામ. બોલ. તો ઘણા બધા એનાઉન્સમેન્ટ. એક તો 11 છે. હરે કૃષ્ણ કાલે કે પરમ દિવસે છે? એક જ મિનિટ. 11 મેં વૈષ્ણવ કેલેન્ડરમાં 30 તારીખ જોઈ હતી. હા, 30 વૈષ્ણવ કેલેન્ડરમાં 29 ને 32 બતાવે છે પ્રભુજી. પાસ્ટમાં 30 બતાવે. તમે કન્ફર્મ કહો ને પ્રભુજી. હા, જે આપણે સેકન્ડ હોય ને એ લઈએ છીએ એકચ્યુઅલી. કારણ કે દિવસ ઉગે, સૂર્યોદય થાય ત્યારે જે તિથિ હોય તે તિથિને ગણવામાં આવે છે આપણે ગૌડી વૈષ્ણવ પરંપરા પ્રમાણે. તો 30મીએ જ આપણે એકાદશી ગણાશે. અને આપણું જે ઇસ્કોન શ્રી રાધા ગોવિંદના મંદિરનું કેલેન્ડર જે છે એમાં પણ 30મીએ અન્નદા એકાદશી બતાવેલી છે. પ્રભુજી વૃંદાવનના કેલેન્ડરમાં બી 30 જ છે પ્રભુજી.
30 જ છે ને? હા, હરિબોલ, સરસ. સો જે લોકો જે રીતે કરતા હોય તો જરૂર એની એકચ્યુઅલી આ બધા ઉત્સવો છે એની પ્રી પ્રિપરેશન કરવી જોઈએ, હે ને? પ્રી પ્રિપરેશન કેવી રીતે થાય? તો કે મનમાં પહેલા તો એમ કરીએ કે આપણે કે મારે આ સરસ તિથિ આવે છે તો વધારે જપ કરવા છે, ભગવદ્ ગીતાના શ્લોક વાંચવા છે, સાંભળવું છે, તેવી રીતે. અને બીજું આગલા દિવસ સાંજથી શરૂઆત થાય, હે ને? ત્યારે ખાવાનું જે છે એ આગલા દિવસ સાંજનું બહુ જ સિલેક્ટિવલી પોસિબલ ફ્રૂટ્સ ઓર એવું લાઇટ ફૂડ લઈએ આપણે કે જેથી કરીને તરસ ના લાગે. નહીં તો મીઠાવાળું નમકવાળું વધારે લઈએ તો બીજે દિવસે દેન તરસ લાગે. સો જન્માષ્ટમી કે આવા 11ના દિવસનો આપણે ખૂબ ઉપયોગ કરવો જોઈએ. સો બધાને વિનંતી છે કે તૈયાર રહે. એની સિવાય હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કાલના એકાદશીમાં એવું લખેલું છે, મારી પાસે ઇકો વિલેજ નું કેલેન્ડર છે, તો જે ગુવાહાટી, કોલકાતા અને માયાપુર રહેતા હોય ને એના માટે કાલે એકાદશી છે, ને એક્સપેક્ટ એ બધા સિટી પછીના પરમ દિવસે એટલે કે 30. હરે કૃષ્ણ. અચ્છા, ઓકે, હરે કૃષ્ણ. સો એમાં એરિયા વાઇઝ અલગ કરેલું છે એમ ને? ઓકે. મારી પાસે ઇસ્કોન બરોડાનું પણ કેલેન્ડર છે, એમાં પણ 30 બતાવે છે. તો એ રીતે બધા પ્લાન કરી શકે છે. ઇનફેક્ટ હું મારું કામનું પ્લાનિંગ જે રીતે કરું છું તે પ્રમાણે પણ 16 અને 30 મેં કરેલી છે પ્લાન. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જનરલી ઉગતી તિથિ લેવામાં આવે એવું મારો ખ્યાલ છે. છતાંય ફર્ધર ક્લેરિફિકેશન કંઈ હશે તો ગ્રુપમાં પોસ્ટ કરી દેશું. એઝ ફાર એઝ 10 11 સાથે હોય એ નથી લેતા. 11 12 લઈએ છીએ. સાચી હરે વાત. કૃષ્ણ પ્રભુજી, 30 તારીખ જ લખેલી છે. અન્નદા એકાદશી ઇસ્કોનના જામનગરના મંદિરમાંથી હું લઈ આવી છું કેલેન્ડર એમાં. બરાબર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી જપા વોરિયર્સ આજે બાકી છે પ્રભુજી. હા, તો તમારી પાસે છે? આ જપા વોરિયર્સ નું લિસ્ટ છે પ્રભુજી મારી જોડે. બોલો બોલો. હા, હરે કૃષ્ણ પ્રભુજી. કલ્પેશ પરમાર પ્રભુજી, કુમુદ સત્તરસિંહ માતાજી, આનંદ પ્રદા ગોપાલિની માતાજી, જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, હિરણમય કેશવી માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, નયન વ્રજરાની વિનીતા માતાજી, રમેશ વાસુદેવ પ્રભુજી, નેહલ પંચાલ માતાજી, નીતુ જરીવાલા માતાજી, રાજેન્દ્ર પધરિયા પ્રભુજી, પ્રેમ પ્રકાશ હરિ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, ઉષાબેન માતાજી, ભાવ સિંધુ શ્રી ચૈતન્ય પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, મુકેશ પ્રભુજી, મીનાબેન રાવલ માતાજી, નિર્મલા બારોટ માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, હેમા મોદી માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, હરે કૃષ્ણ. હર્ષદા ભટ્ટ માતાજી, શોભના વોરા માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, વિમલા વ્રજરાની માતાજી, દયાન્વિતા હરિણી માતાજી, કુલવતી સુદેવી માતાજી, પછી કૃપાલી લાડવા માતાજી, નૈનેશ કરકર પ્રભુજી. ટોટલ પ્રભુજી 34 હતા પ્રભુજી. એટલે બીજા થોડા એટેન્ડન્સ પછી ક્લાસ નથી એમ કીધું, પાછળના નહોતા લીધા તો રહી ગયા છે કદાચ થોડા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. જપ યજ્ઞમાં જોડાયેલા બધા ભક્તોનો પણ ખૂબ ખૂબ અભિવાદન છે. યસ અમરીશ પ્રભુ, આપણા સુદામા સેવકો છે કોઈ? સુદામા સેવામાં 3 છે, જે ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી છે, કમલ પ્રજાપતિ પ્રભુજી છે, સાવિત્રી કોરિયા માતાજી એ સુદામા સેવા કરેલી છે. જન્માષ્ટમી નિમિત્તે અન્નદાન સેવામાં રોશની માલી માતાજી, પરેશ શાહ પ્રભુજી, સંજય માંગરોળિયા પ્રભુજી અને દીપ્તિ પટ માતાજી છે. અને LPM માં કુલવતી સુદેવી માતાજી, હર્ષદા પરમાર માતાજી અને જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી છે. હરી બોલ. સો આપણે બધા પ્રાર્થના કરીશું સુદામા સેવામાં ગીતેશ્વરી માતાજી, દેન પરેશ શાહ પ્રભુજી, સંજય માગરોળિયા પ્રભુજી, કમલ પ્રજાપતિ પ્રભુજી, દીપ્તિ પટ્ટ માતાજી અને સાવિત્રી કોરિયા માતાજી ને જે સેવા કરી છે તેના માટે. અને મંદિર નિર્માણનું ગ્રુપ કયું છે પ્રભુ? ટેમ્પલ સેવા, મંદિર નિર્માણ સેવા ગુજરાતીમાં લખેલું છે. એટલે અચ્છા, ગુજરાતીમાં લખેલું છે એટલે ઇમિડિયેટલી પકડાતું નથી. પણ 3 જણા હતા. એક જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુ હતા, હર્ષદા પરમાર માતાજી અને કુલવતી માતાજી. ઓકે, અને કુલવતી માતાજી. તો આપણે આ બધા માટે એક સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલશું એકવાર. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આ બધાને હરે વિનંતી કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. આ બધાને વિનંતી છે કે ઇસ્કોન ની સ્થાપના પ્રભુપાદે કરી અને એ પહેલા જે મુવમેન્ટ ચૈતન્ય મહાપ્રભુએ પ્રસાર કરી છે તેનો બેઝ અથવા સૌથી વધુ મોટામાં મોટું જો એમાંથી લેવાનું હોય તો હરે કૃષ્ણ મહામંત્ર છે. રાઈટ. તો હરે કૃષ્ણ મહામંત્રનો જપ બહુ જ મહત્વનો છે. સવારે મંગળા આરતીમાં તમે બધા જોડાવ છો. તે ઉપરાંત જપ માટે જરૂર અલાયદો સમય કાઢીને એઝ ફાર એઝ પોસિબલ કોન્સન્ટ્રેશનથી કરવા જોઈએ. જે લોકોએ દીક્ષા લીધેલી છે તેમને તો મિનિમમ 16 રાઉન્ડ કરવાના છે, કારણ કે ગુરુ મહારાજને પ્રોમિસ આપેલું છે. સો વી હેવ ટુ ડુ ધેટ. અને જેમને નથી લીધી તેઓ ધીરે ધીરે ક્રમે કરીને વધારીને મિનિમમ 16 રાઉન્ડ સુધી આવે તેવી પ્રાર્થના છે, કે જેથી કરીને આ જીવનને સફળ કરી શકીએ. અને આ જીવનમાં ગુરુ મળવા એ કોઈ સામાન્ય વાત નથી. અને બહુ જ કૃપા હોય અને ખૂબ જેને કહેવાય કે ભક્તોનો સંગ હોય તો આ શક્ય બને છે. તો જે પ્રોમિસ આપ્યું છે તે પ્રોમિસને જીવી બતાવવાનું અને ભવિષ્યમાં પ્રોમિસ આપવા માટે સક્ષમ બનીએ. જેમને દીક્ષા નથી લીધી તેમને પણ ખાસ અનુરોધ છે, કારણ કે આ વસ્તુ છે ને જનરલી અનટોલ્ડ રહી જાય છે. બીજું ઘણું બધું આપણે સેવા, સત્સંગ, કીર્તનમાં જોડાતા હોઈએ છીએ, પણ ધ મોસ્ટ ડિફિકલ્ટ પાર્ટ ઇઝ ટુ ચેન્ટ, કારણ કે એકલા બેસીને ભગવાનનું નામ લેવું ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. અને જે ડિફિકલ્ટ વસ્તુ કરે, બોરિંગ વસ્તુ લાગે એ કરે, એ વ્યક્તિ ભગવાનને ચોક્કસ વધારે નજીક આવે. ઇસ્કોનમાં 99% ઇઝ હરે કૃષ્ણનો જપ. સો ડુ ફોકસ અને જરૂર સારી રીતે કરીએ તેવી પ્રાર્થના છે બધાને. અને હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હા બોલો. હરે કૃષ્ણ. આજે લોકો ભાગવતના ક્લાસ લે છે ને પ્રભુજી, ખરેખર ધન્યવાદને પાત્ર છે. જે નવા બધા, કારણ કે એક નાનકડો ભાવાર્થ હોય ને 30 મિનિટ સુધી સમજાવો એટલે આગળ પાછળ કેટલી બધી તૈયારી કરવી પડતી હશે એમને. ખરેખર સાચી વાત છે પ્રભુ. એટલીસ્ટ 2 કલાકનું તૈયાર કરે તો કદાચ એ 45 કવર કરી શકે. બહુ જ ડિફિકલ્ટ છે. એટલે બધા જ જે કોઈ પણ લઈ રહ્યા છે તેમને ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન. અને બીજા પણ જેમને મેં વિનંતી કરી છે તે લોકો પણ તૈયારી કરે. અને આ સરસ આપણો જે ભાગવતમની ધારા વહી રહી છે તેમાં આપણે બધા જ એકબીજાને પાવન કરીએ. બહુ સરસ. સો યસ, વેરી નાઇસ પ્રભુ. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.